નમસ્કાર મિત્રો તમે જોઈ રહ્યા છો દેશ અને દુનિયાના પ્રથમ સમાચાર આજના નવા ને તાજા સમાચાર જાણીએ એ પહેલાં ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરજો। તો ગુજરાત મેગા રોડ શો અને સભા બાદ શરૂ થયું પીએમ મોદીનું રિયલ મિશન। સર્કિટ હાઉસમાં પાટીદારોને મનાવવા કવાયત। વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાટીદારોને મનાવવા કવાયત હાથ ધરી છે। ગઈકાલે રાત્રે સ્થાનિક પાટીદારો આગેવાનો ઉદ્યોગકારો સાથે બેઠક કરી। આજે સવારે પણ પાટીદારો આગેવાનો સાથે બેઠક થવાની ચર્ચા છે। કપાસમાં આવકોનું પ્રેશર કંટ્રોલમાં આવતા ભાવમાં 10 થી 15 રૂપિયાની સામાન્ય તેજી સાથે સરેરાશ સ્થિરતાનો માહોલ જોવા મળ્યો। યાર્ડ ખુલતાની સાથે જ કપાસમાં ખેડૂતોની પકડ મજબૂત હોવાથી કપાસના ભાવ ઘટતા અટકી ગયા છે। જ્યારે અત્યારે નિકાસ વેપારીઓ ઓછા થયા હોવાથી વેપારીઓને જીનિંગ માલિકો કપાસના સસ્તા ભાવે ખરીદી કરી રહ્યા છે। જનધન ખાતા ધારકો માટે એક ખુશખબરી છે। સરકાર લેવા જઈ રહી છે તેમના માટે એક મોટો નિર્ણય, જેનાથી કરોડો લોકોને થશે મોટો ફાયદો। જનધન ખાતા ધારકો માટે સરકાર એક મોટો નિર્ણય લઈ શકે છે। આ નિર્ણયને લઈને હાલમાં ડિપાર્ટમેન્ટ ઓફ ફાઇનાન્શિયલ સર્વિસ સેબી અને આરબીઆઈની વચ્ચે વાતચીત ચાલી રહી છે। સરકારનો પ્લાન નવી સ્કીમ દ્વારા સામાન્ય જનતાને રોકાણ સાથે જોડાવાનો છે। ત્યારબાદ જોઈએ તો ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળીની નવી આવકો શરૂ થતાં ભાવમાં 20 થી 25 રૂપિયાનો કડાકો બોલાયો અને નવી ડુંગળીની શરૂઆતમાં ખૂબ જ ઓછા ભાવ જોવા મળતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો। જ્યારે આ વર્ષે માંગ ઓછી હોવાથી ડુંગળીના ખેડૂતોને મોટો ફટકો લાગી શકે છે। ત્યારબાદ આગળ વધીએ તો પીએમ કિસાન સન્માન નિધિ અને લોકસભા ચૂંટણી 2024ના પહેલાં સરકારે કરોડો ખેડૂતોના રાહતના સમાચાર આપ્યા છે। સરકારની આ જાહેરાતો લાભ દેશના તમામ 14 કરોડ ખેડૂતોને મળશે। આરબીઆઈ નાણાકીય વર્ષ 2023 અને 2024માં કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ટૂંકા ગાળાની લોન માટે આપવાની આવતી સબસિડી ચાલુ રાખવાનો નિર્ણય લીધો છે। આ નિર્ણય બાદ ખેડૂતોને કૃષિ સંબંધિત કામો માટે 3 લાખની લોન 4% વ્યાજ દરે મળશે। આ લોન પર ખેડૂતોને 7% વ્યાજ ચૂકવવાનો હોય છે, જેમાં સરકાર તરફથી 1.5% સબસિડી મળે છે। જે ખેડૂતોને લોનની સમયસર ચૂકવણી કરે તેને 3% વ્યાજની દર છૂટની મળશે।